કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું કારેલાની સબ્જી, જે એકદમ કારેલા ગુણકારી છે। તો મેં પહેલાં 4 કારેલા લીધા છે, ટામેટાં છે, ડુંગળી છે, આ લસણ છે ને થોડા મધ્યમ મરચાં છે, તીખાઈ નથી અને બહુ મોળાઈ નથી। અને આ લીધું છે મેં પાપડ ચવાણું છે, જે આપણે પાપડ ચવાણાની ફ્લેવરવાળા કારેલા બનાવવાના છે। જે તમે ચણાનો લોટ નાખો છો એની જગ્યાએ જો તમારા ઘરમાં આ પાપડ ચવાણું કોઈ બી ચવાણું પડ્યું હોય તો તમે નાખી શકો છો। એનાથી એકદમ સબ્જી આપણી એકદમ ટેસ્ટી થાય છે। અને આ 2 ચમચી દહીં લીધું છે। તો ચાલો આપણે હવે બનાવી દઈએ કારેલાની સબ્જી। અને આ બીજા બધા મસાલા સૂકા મસાલા છે। પાપડ ચવાણાને મેં સરસ ક્રશ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આ મસાલા તરીકે આપણે પાપડ ચવાણાનો ફ્લેવર નાખવાની છે, તો કારેલામાં નાખીશું આપણે। તો ગરમ થઈ ગયો છે અને 1 પાવરું આપણે તેલ નાખી દઈશું। 1 પાવરું મતલબ 1 ચમચી તેલ છે અને એમાં લસણ અને લીલા મરચાં નાખી દઈશું। પછી આપણે ડુંગળી નાખી દઈશું, પછી ટામેટાં નાખી દઈશું અને કાપી અને એકદમ ધોઈ અને ચોખ્ખા કરી દીધા છે। અને આપણે આ કારેલાને છે ને એકદમ તેલમાં જ સેથા તળવાના છે, પછી મસાલો કરવાનો છે। જો આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો બહુ સરસ થશે અને જરા બી કડવું નહીં થાય। તેલ અને ડુંગળી અને ટામેટાના મસાલામાં જો તમે આ શેકી અને બનાવશો તો કારેલા એકદમ સરસ થશે આપણા। તો હવે ચાલો આપણે તેલમાં શેકી લઈએ કારેલા। જોઈ શકો છો આપણો ડુંગળી અને ટામેટાં સરસ એકદમ શેકાઈ ગયા છે। હવે આપણે એમાં કારેલા નાખી દઈશું। આ કારેલાને આપણે 5 થી 7 મિનિટ માટે ડુંગળીમાં અને ટામેટામાં એકદમ ધીમા તાપે સાતળવાના છે, પછી આપણે મસાલો કરવાનો છે। શકો છો જે કારેલા છે આપણા એ બધા સરસ એકદમ તેલમાં શેકાઈ ગયા છે। અને હવે આપણે આ સ્ટેજ ઉપર દહીં નાખી દઈશું 2 ચમચી। દહીં નાખ્યા પછી આપણે મસાલા કરીશું। એમાં મીઠું નાખીશું, થોડુંક લાલ મરચું નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું, થોડુંક હળદી નાખીશું, થોડું જ અડધા ગ્લાસથી ઓછું પાણી આપણે નાખવાનું છે, જેથી કરીને આપણા કારેલા તો શેકાઈ જ ગયા છે પણ થોડા મસાલા શેકાઈ જાય અને એકદમ મસાલા શેકાઈ જાય પછી આપણે 5 મિનિટ જ આપણે રહેવા દેવાનું છે। ચેક કરી દઈએ આપણા કારેલા થઈ ગયા છે, સબ્જી સરસ થઈ ગયું છે। આપણે એમાં જે આ પાપડ ચવાણાનું એકદમ મિક્સ કર્યું છે મિક્સરમાં એ આપણે નાખી દઈશું। ક્રશ કરેલો જે પાપડ ચવાણાનો વાટકી 2 ચમચી લીધું હતું એ એકદમ સરસ। હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે અને હંમેશા એ છેલ્લે જ નાખવાનું છે। આ સરસ સબ્જી તૈયાર થઈ ગઈ છે કારેલાની। તો એના ઉપર આપણે હવે ધાણા નાખી દઈશું, સર્વ કરીશું। હવે આપણે સરસ ધાણાથી આપણે ગાર્નિશ કરીશું। તો આ છે આપણી પાપડ ચવાણું ફ્લેવરવાળી કારેલાની સબ્જી। જોઈ શકો છો એકદમ મસાલેદાર આપણું કારેલાનું શાક સરસ તૈયાર થઈ ગયું છે। જે પાપડ ચવાણાની ફ્લેવર આપી છે એમાં ખાટો છે, ગળ્યો છે, બધા ટેસ્ટ છે। તો તમે બધા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જરા બી આ કારેલાનું શાક કડવું થતું નથી। તો તમે બધા આ રેસીપી બનાવજો। અને હા, મારા વિડીયોમાં મેં આના પહેલાં બી એક કારેલાની સબ્જી બનાવી છે, એ સબ્જીમાં મેં ફ્લેવર આપી છે, સિંગદાણા છે, તલનો ભૂકો છે, એ રીતે મેં શાક બનાવ્યું છે। અને આ બીજી ફ્લેવરવાળું શાક બનાવ્યું છે જેમાં મેં પાપડ ચવાણું નાખ્યું છે। તો તમે બધા ઘરે ટ્રાય કરજો। આ છે આપણું સરસ પાપડ ચવાણું ફ્લેવરવાળું કારેલાની શાક છે। જો તમને બધાને પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવજો।